સૌપ્રથમ અહીંયા મેં એક બાઉલ લીધું છે, એમાં આપણે 4 બટેટા મીડિયમ સાઇઝના જે છે એ બાફેલા આ રીતે લઈ લઈશું. એક મોટી સાઇઝની જે ડુંગળી છે એને મેં એકદમ ઝીણી સમારી દીધી છે. 2 લીલા મરચાં જે છે એ બારીક સમારેલા છે, એનું તમે ત્યારબાદ આપણે ધાણા એડ કરીશું. એક અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી શુગર એડ કરીશું અને 1 ચમચી જેટલો આપણે છે આમચૂર પાવડર અહીંયા એડ કરીશું. મીઠું છે એ આપણા ટેસ્ટ મુજબ અહીંયા મેં અડધી ચમચી જેટલું એડ કર્યું છે. તો હવે આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું હાથોથી જ. જો તમને લાલ મરચું પસંદ હોય તો તમે લીલા મરચાંના બદલે લાલ મરચાંનો યુઝ કરી શકો છો. હવે આપણે બ્રેડ લઈશું. આવી કોઈ પણ સાઇઝની તમે સેન્ડવિચ બ્રેડ લઈ શકો છો અને ત્યારબાદ આપણે આ મસાલો જે તૈયાર કર્યો છે એને આ રીતે સ્પ્રેડ કરવાની છે. ચારે સાઈડ કવર થાય એ રીતે મસાલો સ્પ્રેડ કરી દેવાનો આપણે અને ત્યારબાદ બીજી બ્રેડ જે છે એને આ રીતે આપણે જોઈન્ટ કરી દઈશું. હવે આપણે આ બ્રેડને વચ્ચેથી કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ક્રોસમાં કટ કરવાની છે. તો આપણે અહીંયા આ રીતે પીસીસમાં તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો છો એકદમ સરસ મસાલો પણ બધી સાઈડથી ભરાઈ ગયો છે. સૌપ્રથમ અહીંયા મેં 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું લાલ મરચું હું એડ કરીશ. 1 ચમચી જેટલું મીઠું જે તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો અને ત્યારબાદ આપણે થોડા સાજીના ફૂલ કે જેને આપણે બેકિંગ સોડા કહીએ એ અથવા તો ખાવાના સોડા તમે એડ કરી શકો છો આ રીતે. હવે આપણે પાણી નાખી અને એને બરાબર મિક્સ કરતા જઈશું. થોડું થોડું પાણી નાખી અને એડ કરીશું જેથી લમ્સ ના પડી જાય. હવે આપણે આ રેડી થયેલા બેટરમાં તૈયાર કરેલી બ્રેડને આ રીતે ડીપ કરી દઈશું. અહીંયા મેં તેલ મૂકી દીધું છે મીડિયમ હાઈ ફ્લેમ પર. તો મારું તેલ પણ રેડી થઈ ગયું છે એટલે આ રીતે આપણે બ્રેડને મૂકી દઈશું. રેડી થઈ ગયા છે ફ્રાય થઈને. તમે જોઈ શકો છો એકદમ સરસ પકોડા ગરમા ગરમ રેડી થઈ ગયા છે. ગરમા ગરમ પકોડા સર્વિંગ માટે બિલકુલ રેડી થઈ ગયા છે. તમે ગ્રીન ચટણી, મીઠી ચટણી કે સોસ સાથે એને સર્વ કરી શકો છો. જ્યારે પણ ઠંડીની સિઝન હોય કે વરસાદ ચાલુ હોય ત્યારે આવા ગરમા ગરમ ભજીયા કે પકોડા ખાવાની ખૂબ મજા આવે છે. તો જોયું કેવી લાગી મારી રેસીપી? તો ફટાફટ સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી ગરમા ગરમ પકોડા ખાવાની મજા આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.